બુદ્ધિમાન સંપન્ન અને સર્વશ્રેષ્ઠ બાળક મેળવવા માટે ઘર સંસ્કાર જ એકમાત્ર પર્યાય છે. હેલો ફ્રેન્ડ્સ, વેલનેસ ટોકમાં તમારું સ્વાગત છે. આપણે આગળના વિડીયોમાં જોયું કે ગર્ભ સંસ્કારનું મહત્વ શું છે, ગર્ભ સંસ્કાર શા માટે જરૂરી છે અને ગર્ભ સંસ્કાર કરવાથી શું ફાયદાઓ થાય છે. હવે આપણે જોશું ગર્ભ સંસ્કાર એટલે શું, તેના માટે કયા કયા પરિબળની આવશ્યકતા હોય છે. તમને થશે એક્ઝેક્ટલી ગર્ભ સંસ્કાર એટલે શું, કોઈ પ્રકારની વિધિ છે, કોઈ પ્રકારની માન્યતા છે, તેમાં કયા પ્રકારના પૂજા પાઠ કરવાના હોય, તેમાં કોઈ પ્રકારના મંત્ર કે જાપ કરવાના હોય. ના દોસ્તો, આવું કશું જ નથી. ગર્ભ સંસ્કાર એટલે ગર્ભ અને સંસ્કાર એવા બે શબ્દ મળીને ગર્ભ સંસ્કાર બને છે. ગર્ભ એટલે ગર્ભાશયમાં સ્ત્રી બીજ, પુરુષ બીજ અને જીવાત્મા આ ત્રણેયનો સંયોગ, અને આ ગર્ભ ઉપર જે સંસ્કાર કરવામાં આવે છે તે ગર્ભ સંસ્કાર. આયુર્વેદમાં કહ્યું છે સંસ્કાર એટલે એક ગુણને બીજા ગુણમાં રૂપાંતરિત કરવાની પ્રક્રિયા, એટલે કે વ્યક્તિના ગુણોમાં ફેરફાર કરવાની પ્રક્રિયા. સિમ્પલ ભાષામાં કહું ને તો સંસ્કાર એટલે સુધારો. જેમ કે આપણે બજારમાંથી ચોખા લઈ આવ્યા છે, તો શું ચોખા આપણે ડાયરેક્ટ એમને ખાઈ લઈએ છે? ચોખાને પહેલા ધોઈએ છીએ, પછી તેને રાંધીએ છીએ અને તેમાં મીઠું નાખીને આપણે ભાત બનાવીએ છીએ અને એ ભાતને આપણે ખાઈએ છીએ. મતલબ ચોખા ઉપર આપણે સંસ્કાર કરીને તેને આપણે ખાઈ શકીએ તેવી રીતે રૂપાંતર કર્યું. તેવી જ રીતે ગર્ભ સંસ્કાર એટલે બાળકમાં તેના માતા અને પિતાના ઈચ્છિત ગુણો આવે તેવી એક સાયન્ટિફિક પ્રક્રિયા. બુદ્ધિમાન સંપન્ન અને સર્વશ્રેષ્ઠ બાળક મેળવવા માટે ગર્ભ સંસ્કાર જ એકમાત્ર પર્યાય છે. હવે આવું સર્વશ્રેષ્ઠ બાળક મેળવવા માટે કયા કયા પરિબળોની જરૂર પડે છે તે પણ જોઈએ. એક સરખી જમીન, એક સરખું પાણી, પ્રકાશ અને વાતાવરણ, આ બધું જ હોવા કરતાં એક ખેડૂત સારો પાક મેળવે છે અને બીજો ખેડૂત સારો પાક નથી મેળવી શકતો. એવું કેમ? કારણ કે શ્રેષ્ઠ ખેડૂતને બધા જ પરિબળોની ખબર હોય છે. આયુર્વેદમાં કહ્યું છે એક ખેડૂતને સારો અને યોગ્ય પાક મેળવવા માટે ચાર પરિબળોની આવશ્યકતા હોય છે. પહેલું, યોગ્ય ક્ષેત્ર એટલે કે જમીન. બીજું, યોગ્ય ઋતુ. ત્રીજું, પૂરતું પાણી. અને ચોથું, સંપન્ન બીજ. જો આ ચારેય બળો એક સાથે હોય ને તો જ ખેડૂત સારો અને યોગ્ય પાક મેળવી શકે છે. તે જ રીતે ઉત્તમ અને સંપન્ન બાળક માટે ચાર પરિબળની આવશ્યકતા હોય છે. પહેલું, યોગ્ય ક્ષેત્ર એટલે કે ગર્ભાશય અને સ્ત્રી શરીર. બીજું, યોગ્ય ઋતુ એટલે કે યોગ્ય સમય. ત્રીજું, પાણી એટલે કે જરૂરી પોષણ. અને ચોથું, સંપન્ન બીજ એટલે કે સ્ત્રી બીજ કે પુરુષ બીજ. જો આ ચારેય બળોનો એક સાથે સંગમ થાય ને તો જ એક બાળકનું નિર્માણ થાય છે. આ ચારમાંથી એક પણ પરિબળ ઉપલબ્ધ ન હોય કે જો થોડી પણ ખામી હોય ને તો શ્રેષ્ઠ બાળકનું નિર્માણ શક્ય નથી. માતા કેવું બોલે છે, કેવું સાંભળે છે, કેવું વર્તન કરે છે, કેવું ખાય છે અને કેવું પીએ છે, આ બધાની અસર ઘરમાં રહેલા બાળક પર પડે છે. બાળક તેના નસીબ ઉપરાંત માતા અને પિતાના ગુણ અને દોષ અને સાથે ગર્ભાવસ્થા દરમિયાન કરેલા ઉપચાર, આ બધાના એકત્રિત પરિણામ સાથે જન્મે છે. એક મૂર્તિકાર જ્યારે મૂર્તિ બનાવે છે ને ત્યારે તે પહેલે મનમાં વિચાર કરે છે, તેનો આકાર, રૂપ અને રંગ વિશે વિચાર કરે છે, તેનું સંપૂર્ણ ચિત્ર નિર્માણ કરે છે અને ત્યારબાદ જ એક મૂર્તિનું નિર્માણ કરે છે. નવા બાળકના નિર્માણ માટે શું તમે વિચાર્યું કે તમને કેવું બાળક જોઈએ છે? શું બાળકના જન્મ પહેલા જ તમારા મનમાં તમારા બાળક વિશેનું ચિત્ર સ્પષ્ટ થયું? જો હા તો યુ આર ઓન ધ રાઈટ વે, અને જો ના તો જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ વેલનેસ ટોક. થેન્ક યુ. દરેક વિડીયોની અપડેટ જોવા માટે તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.